friends, what's up? ગુડ ઇવનિંગ. હું આજે કંઈક નવો વિડીયો લઈને આવ્યો છું અને એ બેસ્ટ વિડીયો છે મારો. આ કમ્પેરેટિવ એક્ઝામમાં બહુ કામમાં આવશે. તે પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ દો. ના કરી હોય તો કરી દેજો. સબસ્ક્રાઈબ મી માય ચેનલ કમ્પેરેટિવ એક્ઝામ ઇન્ફોર્મેશન. અને આ વિડીયોને લાઈક કરજો સારો લાગે તો, અને સારો લાગશે જ. આજે કંઈક અલગ જ ઇન્ફોર્મેશન હું લઈને આવ્યો છું. અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. હવે જનરલ નોલેજને અનુલક્ષીને આ વિડીયો મહત્ત્વનું છે. વિડીયોમાં તો માહિતી તો બહુ શોર્ટ છે. વધારે માહિતી ઉમેરવાનો એ સમય નહોતો. તો સમય તો અત્યારમાં લોકડાઉનમાં તો છે જ, પણ વધારે માહિતી ઉમેરવી નથી. આટલી માહિતી પૂરતી છે આ વિડીયો માટે. બીજી માહિતી પછી ઉમેરીશું તો જોઈશું. આ વિડીયો ઇન્ડિયા વિશે છે. મીન્સ ઇન્ડિયાના બધું અલગ અલગ છે. ઇન્ડિયાનું અલગ અલગ ઇન્ડિયા ઇન્ફોર્મેશન છે. ઇન્ફોર્મેશન ઓફ ઇન્ડિયા તેના વિશે છે. અને આ ઇમ્પોર્ટન્ટ જ છે. જો તમે કેન્દ્ર લેવલની પરીક્ષાની તૈયારી કરતા હોવ તો પણ ઇમ્પોર્ટન્ટ છે. અને તમે રાજ્ય કક્ષાની લેવલની પરીક્ષાઓને તૈયારી કરતા હોવ તો પણ ઇમ્પોર્ટન્ટ છે. તો હવે આ વિડીયો કંઈક નવી રીતે મેં ઉતાર્યો છે. તમે જોજો. સારું લાગે તો લાઈક કરજો, અને લાઈક તો કરવી જ પડશે. સબસ્ક્રાઈબ પણ કરજો અને શેર કરવાનું ના ભૂલતા. ઇન્ફોર્મેશન સારી છે, મેં કમ્પ્લીટ ઇન્ફોર્મેશન છે. સારું, તો આપણે ઇન્ડિયાની વાત કરી તો મેં જે આ ઇન્ફોર્મેશન કલેક્ટ કરી છે તેના વિશે હું તમને જણાવીશ. તો અહીંયા ઇન્ડિયા, હવે એનો મોટો જે આપણે સૂત્ર છે સત્યમેવ જયતે સંસ્કૃતમાં છે. આપણે એનું ઇંગ્લિશ અહીંયા લખેલું છે ટ્રુથ. સો સત્યનો જ હંમેશા વિજય થાય છે. હવે તેનું નેશનલ એન્થમ છે જનગણ મન. તો જનગણ મન એ રવિન્દ્રનાથ ટાગોરે લખેલું છે. અહીંયા મેં જણાવ્યું નથી, પણ હું તમને કહું છું એ રવિન્દ્રનાથ ટાગોરે લખેલું છે. હવે છે નેશનલ સોંગ, જે છે વંદે માતરમ. એ પણ સંસ્કૃતમાં જ છે. અને આ પણ એક આપણું સારું સોંગ છે. અને આ તમે જ્યારે સ્કૂલમાં ભણતા હશો ત્યારે તમારે લાસ્ટ પ્રેયર બાદ ગવાતું હશે. હવે આપણા ઇન્ડિયાની કેપિટલ છે ન્યૂ દિલ્હી, જેનું કંઈક આ અક્ષાંશ દર્શાવ્યું છે 28, 36, 50 and 77, 12, 30 E. લાર્જેસ્ટ સિટી વિશે તો મુંબઈ છે અને દિલ્હી છે. તમે ચેક કરી શકો છો સિટી પ્રોપર અને મેટ્રોપોલિટન એરિયા. નાવ ધ ઓફિશિયલ લેંગ્વેજ છે હિન્દી અને ઇંગ્લિશ. અને બીજી અધર લેંગ્વેજીસ છે જે અલગ અલગ રાજ્યમાં જેમની માતૃભાષા હોય તે છે અસમી, બેંગાલી, બોડો, ડોંગરી, ગુજરાતી, હિન્દી, કન્નડા, કાશ્મીરી, કોકબુરુક, કોંકણી, મૈથિલી, મલયાલમ, મણિપુરી, મરાઠી, મિઝો, નેપાલી, ઓડિયા, પંજાબી, સંસ્કૃત, સંતાલી, સિંધી, તમિલ, તેલુગુ અને ઉર્દુ. હવે આપણે નેશનલ લેંગ્વેજ તો ખબર જ છે, જે હિન્દી છે. હિન્દી મોસ્ટ નેશનલ લેંગ્વેજ છે આપણી. આપણે મોસ્ટ તો ના હોય, પણ નેશનલ લેંગ્વેજ હિન્દી છે. હવે રિલિજિયન છે 2011ને અનુરૂપ રિલિજિયન અહીંયા દર્શાવ્યા છે, જે 2011માં વસ્તી ગણતરી થઈ હતી તેને અનુરૂપ રિલિજિયન દર્શાવેલા છે. તો 2011ના આંકડા અનુસાર 79.8% હિન્દુઝ છે, 14.2% ઇસ્લામ છે, 2.3% ખ્રિસ્તી છે, પછી 1.7% સિક્કિમ્સ છે, 0.7% બુદ્ધાસ છે, મીન્સ બુદ્ધિઝમ છે, 0.4% છે જૈન્સ, 0.23% છે
જે અનફિલ્ડેડ મીન્સ હજુ એ જાહેર થયેલ નથી, અને 0.65 જે અધર્સ રિલિજન્સ છે. આપણે ઇન્ડિયન્સ તરીકે ઓળખાઈએ છીએ. પછી છે મેમ્બરશિપ, એટલે ઇન્ડિયા કયા કયા સંગઠનનું મેમ્બર છે. તો ફર્સ્ટ એ યુએન મીન્સ યુનાઇટેડ નેશન્સનું મેમ્બર છે. WTO વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનનો મેમ્બર છે. પછી તે બ્રિક્સમાં 5 સભ્યો છે. બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના એન્ડ સાઉથ આફ્રિકા. પછી એ સાર્કનો સભ્ય છે, એમાં કંઈક 8 દેશ છે. પછી તે SCOનો સભ્ય છે. પછી G8+5નો સભ્ય છે. G20ના સભ્ય છીએ આપણે ઇન્ડિયા. અને પછી કોમનવેલ્થ ઓફ નેશન્સ, જે કોમનવેલ્થ ગેમ રમાય છે તેના પણ એ છે. હવે કોમનવેલ્થ ગેમ રમીએ છીએ. હવે છે ગવર્મેન્ટ, ફેડરલ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુશનલ રિપબ્લિક, એટલે આપણે રિપબ્લિક એટલે પ્રજાસત્તાક છીએ. અને આપણી ગવર્મેન્ટ સાંસદ છે, પાર્લામેન્ટરી ગવર્મેન્ટ છે. આપણા પ્રેસિડેન્ટનું નામ છે રામનાથ કોવિંદ. વાઇસ પ્રેસિડેન્ટ છે વેંકૈયા નાયડુ. પ્રાઇમ મિનિસ્ટર PM છે નરેન્દ્ર મોદી. ચીફ જસ્ટિસ છે શરદ અરવિંદ બોબડે. ચીફ જસ્ટિસ કોણ છે? શરદ અરવિંદ બોબડે. સ્પીકર ઓફ લોકસભા છે ઓમ બિરલા. લીડર ઓફ ધ રાજ્યસભા છે તવારચંદ ગેહલોત. લેજિસ્લેટર મીન્સ આપણી સંસદ છે, એટલે પાર્લામેન્ટ. આપણા સંસદનું અપર હાઉસ મીન્સ ઉચ્ચ સભા કઈ છે? તો રાજ્યસભા. નીચલી સભા લોઅર હાઉસ છે લોકસભા. ઇન્ડિપેન્ડન્ટ થયા હતા આપણે યુનાઇટેડ કિંગડમ, એટલે બ્રિટિશ રૂલ્સથી ઇન્ડિપેન્ડન્ટ થયા હતા. અને ડેટ હતી 15 ઓગસ્ટ 1947. રિપબ્લિક ડે છે 26 જાન્યુઆરી 1950. ટોટલ એરિયાસ છે 32,87,263 કિલોમીટર સ્ક્વેર, એટલે 32,87,263 કિલોમીટર સ્ક્વેર. અને માઇલ્સમાં જોવા જઈએ તો 12,69,219 સ્ક્વેર માઇલ્સ છે. અને આપણે એરિયાની દ્રષ્ટિએ આખા વિશ્વમાં 7મું સ્થાન ધરાવીએ છીએ. પાણીનું પ્રમાણ એરિયા પ્રમાણે 9.6% છે ઇન્ડિયામાં. પોપ્યુલેશનની વાત કરીએ તો 2018ના કંઈક થોડા શું કહેવાય ને, 2018ના આશરે આંકડા આવ્યા છે 135,26,42,280. 135,26,42,280. અને આપણે વસ્તીની દ્રષ્ટિએ વિશ્વમાં બીજું સ્થાન ધરાવીએ છીએ. પહેલું સ્થાન ચીન ધરાવે છે. અને 2011ના આંકડા કંઈક આવા છે 121,08,54,977, ત્યારે પણ બીજું સ્થાન ધરાવતા હતા. ડેન્સિટી છે 405.8 બાય કિલોમીટર સ્ક્વેર મીટર. એમાં આપણે વિશ્વમાં 19મું સ્થાન ધરાવીએ છીએ. હવે GDP PPP છે, જે 2020નો ડેટા થોડો છે અગાઉ. ટોટલ છે $12.363 ટ્રિલિયન, જે થર્ડ નંબર પર આવે છે. પર કેપિટા છે $9,027. 9,027 કરોડ 118 પર આવતો હશે. નીચે 3.9 મિડ 79th પર આવીએ છીએ. અને HDIમાં 2018ના આંકડા મુજબ 0.647, મીડિયમ 129 પર આવીએ છીએ. હવે આપણે વાત કરીએ તો
કરન્સી, આપણા અહીંયા કરન્સીમાં શું ચાલે છે તો ઇન્ડિયન રૂપીસ. ટાઈમ ઝોન છે યુટીસી પ્લસ 5:30 IST. નોટ ડેટ ફોર્મેટ આવું જ રીતે ચાલે છે, પહેલાં ડેટ પછી મંથ પછી યર, અથવા યર પછી મંથ પછી ડેટ. મેઇન્સ ઇલેક્ટ્રિસિટી 230 વોલ્ટ અને 50 હર્ટ્સ. ડ્રાઇવિંગ સાઇડ લેફ્ટ છે. કોલિંગ કોડ +91 છે. ISO 3166 કોડ IN ઇન્ડિયા. ઇન્ટરનેટ TLD મીન્સ લાસ્ટ નેમ શું છે .in. સ્ટેટ ટોટલ 29 છે અને યુનાઇટેડ ટેરેટરી મીન્સ કેન્દ્ર શાસિત પ્રદેશ 8 છે. તો આ હતી ઇન્ડિયા વિશે જાણકારી. ઇન્ડિયા એ વિશાળ રાજ્ય છે, ઇન્ડિયા એ વિશાળ દેશ છે. એરિયાની દ્રષ્ટિએ સાતમું સ્થાન ધરાવે છે. પોપ્યુલેશનમાં સેકન્ડ એટલે બીજું સ્થાન ધરાવે છે. આ બધી મહત્વની વાત છે. કેપિટલ દિલ્હી છે, આ પણ ઇમ્પોર્ટન્ટ છે. જે ઇમ્પોર્ટન્ટ છે હું અહીંયા દર્શાવું છું તમારે. પછી તેમનું કરન્સી ઇન્ડિયન રૂપીસ છે. કુલ 29 સ્ટેટ છે, 7 યુનિયન ટેરેટરી છે, એટલે 7 કેન્દ્ર શાસિત પ્રદેશ છે. સૌથી મોટું રાજ્ય વિસ્તારની દ્રષ્ટિએ રાજસ્થાન છે. ઇન એરિયા ઓકે. ઇન પોપ્યુલેશન સૌથી મોટું રાજ્ય છે ઉત્તર પ્રદેશ. અને લોકસભાની સીટ પણ ઉત્તર પ્રદેશમાં વધારે છે, અને રાજ્યસભાની પણ સીટ વધારે છે, અને ત્યાંની વિધાનસભા પણ એટલી વિશાળ છે. તો આ હતી ઇન્ડિયા વિશે જાણકારી. તો વિડીયો કેવો લાગ્યો? સારો જ લાગ્યો હશે. લાઈક અવશ્ય કરજો વિડીયોને, અને શેર પણ કરજો, કારણ કે ઇમ્પોર્ટન્ટ માહિતી છે, કોમ્પિટિટિવ એક્ઝામમાં બહુ જ કામમાં આવશે. અને નવો વિડીયો માટે સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ ક્લિક કરી દેજો, એટલે કે બીજા વિડીયો આવે તો તમને નોટિફિકેશન મળી જાય. અને સબસ્ક્રાઈબ કરી હશે, અને આ વિડીયોને શેર કરો. અને થેન્ક યુ ફોર વોચિંગ મી ફોર ધીસ વિડીયો. એન્ડ મેરા ભારત મહાન. જય હિન્દ.